નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આઈએસ લાઇફસ્ટાઇલ એકેડમી યુટ્યુબ ચેનલમાં, જ્યાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી માટે હું ડિટેલ વિડીયો ઇન્ફોર્મેશન લેક્ચર પ્રોવાઈડ કરું છું. આ થર્ડ લેક્ચર છે. જે વિદ્યાર્થી મિત્રો યુપીએસસી ની તૈયારી કરી રહ્યા હોય એવા વિદ્યાર્થીઓને જે સિલેબસ આપેલો છે, સિલેબસ આધારિત ટોપિક વાઇઝ ઇન્ફોર્મેશન આપવાનું. આજે આપણે પોલિટી સબ્જેક્ટના ડિટેલ ઇન્ફોર્મેશન જોશું. યુપીએસસી પ્રિલિમ્સ અને મેન્સમાં જે સિલેબસ આપેલો છે એની સાથે હું તમને ટોપિક જણાવી, ગુજરાતી અને ઇંગ્લિશ બંને લિસ્ટ. તમે વન બાય વન એ ટોપિક કઈ રીતે તૈયારી કરી શકો એની પણ માહિતી જોશું. સાથે સાથે ઘણા અગત્યના ક્વેશ્ચન છે પોલિટી સબ્જેક્ટ રિલેટેડ, તો એ પણ જોશું. તમારામાંથી ઘણા બધા વિદ્યાર્થીઓને પોલિટી સબ્જેક્ટ બરાબર અઘરો લાગતો હશે, પણ યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, મને પૂછવામાં આવે યુપીએસસી આખા સિલેબસમાં સૌથી ઇઝીમાં ઇઝી કોઈ સબ્જેક્ટ હોય તો કયો છે, તો એ પોલિટી છે. હા, એમાં થોડુંક રિવિઝન કરવું પડશે. એક વખત રિવિઝન થઈ જશે, કોન્સેપ્ટ તમે સમજી જશો એટલે સબ્જેક્ટ તમને ઇઝી લાગશે. ડિફિકલ્ટી ક્યાં લાગે છે કે જ્યાં બુકની આપણે જાડાઈ જોઈએ છીએ એ જાડાઈ જોઈને ડરી જાય છે, બરાબર. પણ ડરવાની જરૂર નથી. તમને બુક પોલિટી સબ્જેક્ટની જે થિયરી છે ને, એક પઝલ છે, અને પઝલ હંમેશા ટ્રીકથી સોલ્વ થાય, બરાબર. પઝલ ટ્રીકથી સોલ્વ થાય. તમને ખાલી ચાવી મળી જાય તાળાની તો તાળું ઇઝીલી ખુલી જાય. મહેનત ક્યારે લાગે? જ્યારે તાળું તોડવાની વાત આવે ત્યારે. તો એ જ વસ્તુ આપણે આ લેક્ચરની અંદર હું તમારી સાથે ડિટેલમાં ડિસ્કશન કરવાનો છું. વિદ્યાર્થી મિત્રો, આપણે લેક્ચરની માહિતી શરૂ કરીએ પહેલા, જો તમે આઈએસ લાઇફસ્ટાઇલ એકેડમી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, કે જેથી આવા અવનવા અપડેટેડ ઇન્ફોર્મેશન વાળા વિડીયો હું તમને જે પણ લેક્ચર અરેન્જ કરું એ યુટ્યુબમાં તમને નોટિફિકેશન મળી જાય. બેલ આઇકોન ઓન કરી દેજો. તમે આ વોટ્સઅપમાં નોટિફિકેશન મેળવવા માંગતા હો તો તમે તમારું નામ અને તમે તમારું ડિસ્ટ્રિક્ટ, જિલ્લો એ લખીને એકેડમીના વોટ્સઅપ નંબર પર મેસેજ કરી દેજો, તો તમને વોટ્સઅપમાં પણ મેસેજ મળવા લાગશે જ્યારે પણ લેક્ચરનું અરેન્જમેન્ટ થશે ત્યારે. જો તમે સેલ્ફ પ્રિપરેશન કરી રહ્યા હો અને સેલ્ફ પ્રિપરેશનમાં વધારે હજી ઇન્ફોર્મેશન તમારે જોતી હોય તો જે પણ લેટેસ્ટ વિડીયો આવે એ વિડીયોની કમેન્ટ બોક્સમાં તમારા જે કોઈ પણ ડાઉટ હોય એ તમે કમેન્ટ કરજો, તો એ ડાઉટ સાથે હું ફરીથી તમારા સમક્ષ હાજર થઈશ અને એ સોલ્વ કરવા હું ટ્રાય કરીશ. વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. પોલિટી સબ્જેક્ટ તમારી સામે સિલેબસ આપેલો છે ફોર પ્રિલિમ્સ એઝ વેલ એઝ મેન્સ. અને અહીંયા એક વાત ક્લિયર કટ યાદ રાખજો, ઘણા બધા વિદ્યાર્થીઓની કમેન્ટ આવે છે કે સર યુપીએસસી નો ગુજરાતી સિલેબસ અવેલેબલ કરાવો. તો યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, યુપીએસસી નો સિલેબસ જ નથી. ઓકે, યુપીએસસી નો કોઈ સિલેબસ નથી. યુપીએસસી સિલેબસની કોઈ બાઉન્ડ્રી નથી. યુપીએસસી નો સિલેબસ નવો આવતો નથી અને જૂનો થતો નથી. યુપીએસસી સિલેબસની અંદર જે ટોપિક લખેલા છે એ આપણે માનીને ચાલવાનું એ સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ છે. એ આપણે કરવાના જ છે, લાઈન બાય લાઈન, પોઈન્ટ બાય પોઈન્ટ, વર્ડ બાય વર્ડ. એની સિવાય કેટલું કરવાનું છે તો એ હું તમને અહીંયા લિસ્ટ આપું છું. જે પ્રિલિમ્સ અને મેન્સ આધારિત જે ક્વેશ્ચન પૂછાઈ ગયા છે જે ટોપિકમાંથી, એ હું તમને લિસ્ટ આપું છું. એ પણ 100% હોતું નથી, થોડા ઘણા એની પણ બહારના ટોપિક હોય છે. દરેક ટોપિકમાં કરંટ અફેર માટે મેં તમને પહેલેથી કહી રાખેલું છે કે જેટલા પણ આપણે ટોપિક જોઈએ છીએ એની નીચે ક્યાંય હિડનલી લખેલું કે ના લખેલું, પણ તમારે કરંટ અફેરને પણ ધ્યાનમાં રાખવાનું. કરંટ અફેર એ પ્રેઝન્ટ રહેશે, કરંટ અફેર તમારે તૈયાર કરવાનું છે. તો ગુજરાતી સિલેબસ પાછળ ના ભાગો, હું તમને જે લિસ્ટ આપું છું તે ટોપિક વાઇઝ, એ ટોપિક વાઇઝ લિસ્ટ તમે તૈયાર કરતા જાઓ, આપોઆપ તમારો સિલેબસ કમ્પ્લીટ થતો જશે. માનો યુપીએસસી 100% સિલેબસમાંથી જે ઇમ્પોર્ટન્સ 30 to 40% જે સિલેબસ છે એ હું તમારો આની અંદર કવર કરાવી દઈશ. એટલું તમે કરીને જશો તો મોર દેન 50 to 60% તમારો યુપીએસસી પ્રિલિમ્સ હોય કે મેન્સ હોય એ બધું કન્ટેન્ટ આની અંદર આવી જશે. રિમેનિંગ કન્ટેન્ટ છે એ પડતું નથી મૂકવાનું, વાંચવાનું જ છે, પણ એને એકવાર વાંચો તો આને 3 વાર વાંચવાનું. એ રેશિયોમાં તમારે કામ કરવાનું છે. તો અહીંયા જેટલી વસ્તુ લખેલી છે એનાથી એક્ઝેક્ટલી આપણને આઈડિયા નથી આવતો કે આપણે કેટલા ટોપિક અહીંયા તૈયાર કરવાના છે. તો હવે અહીંયા ડિટેલ ઇન્ફોર્મેશન જુઓ. સૌથી પહેલા જે શરૂઆત થશે, પોલિટીની વાત કરું તો પ્રીએમ્બલથી વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરતા હોય છે. પ્રીએમ્બલ પછી શિડ્યુલ, બરાબર, પછી કોન્સ્ટિટ્યુશન આપણે બન્યું તો હિસ્ટોરિકલ આસ્પેક્ટ એન્ડ રિસોર્સિસ ઓફ કોન્સ્ટિટ્યુશન અને પાર્ટ 1, બરાબર. આ રીતે તમે તૈયાર કરવા જશો તો તમારી મેક્સિમમ એનર્જી એવા ટોપિકમાં જતી રહેશે કે જે ટોપિકમાંથી ક્વેશ્ચન પૂછાય છે પણ એટલા બધા નહીં અને થિયરી લાંબી છે. હું વિદ્યાર્થીઓને સલાહ આપું છું, એવા વિદ્યાર્થીઓને જે સેલ્ફ પ્રિપરેશન કરી રહ્યા હોય, કોઈ પણ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટથી ફોલો કરે છે, બરાબર, તો તમારા જે ટીચર તમને ભણાવે એ તમે શેડ્યુલ ફોલો કરી શકો છો. મારા મત પ્રમાણે યુપીએસસીના સૌથી વધારે જે ક્વેશ્ચન પૂછાતા જે ટોપિક છે એ છે યુનિયન. યુનિયનમાં યુનિયન એક્ઝિક્યુટિવ અને પાર્લામેન્ટ. શરૂઆત કરો યુનિયન એક્ઝિક્યુટિવ. યુનિયન એક્ઝિક્યુટિવમાં પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ, પ્રાઇમ મિનિસ્ટર, કાઉન્સિલ ઓફ મિનિસ્ટર એન્ડ એટોર્ની જનરલ. યાદ રાખજો, યુનિયન એક્ઝિક્યુટિવમાં એટોર્ની જનરલ આવે છે, કાગ આવતા નથી. તો આ દરેક
પદના નિમણૂક એમને રિમૂવ કરવાની પ્રોસેસ, એમના પાવર અને આની સાથે જોડાયેલી અન્ય બાબતો એ આવશે યુનિયન એક્ઝિક્યુટિવમાં. યુનિયન એક્ઝિક્યુટિવ તૈયાર કરો. યુનિયન એક્ઝિક્યુટિવ તૈયાર થઈ જાય પછી તમે આગલા ટોપિક ઉપર જાઓ, એ આવશે પાર્લામેન્ટ, સંસદ. સંસદની અંદર તમારે જોવાના છે બેઝિક આર્ટિકલ, સંસદના જે 79 થી સ્ટાર્ટ થશે અને આગળ વધશે. તો અલગ અલગ એમાં સેશન, મોશન, પાર્લામેન્ટરી પ્રોસિજર, સમનિંગ, પાર્ડનિંગ, જોઈન્ટ સિટિંગ, બરાબર, કોને બોલાવવાનો પાવર છે, કયો પાવર જે પ્રિસાઇડિંગ ઓફિસર છે, સ્પીકર છે લોકસભાના, એને છે, કયો પાવર રાષ્ટ્રપતિની છે, એ બંને વચ્ચેનો ડિફરન્સ. પછી ક્વેશ્ચન ઓવર, ઝીરો ઓવર, આ શું છે એનો બેઝિક પૂછાવાના ચાન્સ વધારે છે, કારણ કે અત્યારમાં જે સરકાર ચાલે છે એ સરકાર બહુ ફાસ્ટ બિલ પાસ કરાવે છે પાર્લામેન્ટમાં, એવો આરોપો લાગે છે. તો એવું તો શું કારણ છે? તો એ બેઝિક ફંડામેન્ટલ, રાજ્યસભાના પાવર, લોકસભાના પાવર, શેડ્યુલ 10 એન્ટી ડિફેક્શન લો, જે શેડ્યુલ 10 છે, બરાબર, એ આપણી જે 12 અનુસૂચિ છે એમાં પણ એક અગત્યની પ્રાવધાન છે. પછી બિલ, ટાઈપ ઓફ બિલ, પછી લો, પછી બજેટ, સૌથી વધારે અગત્યનું. તો પાર્લામેન્ટરી કમિટી, બરાબર, પાર્લામેન્ટરી સ્ટેન્ડિંગ કમિટી, જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી ટાઈમ ટુ ટાઈમ કરંટ અફેરમાં આવ્યા કરે ને, કે ભાઈ કોઈ અગત્યની બાબત હોય તો એની અંદર રાજ્યસભા અને લોકસભા બંનેના મેમ્બરોની ભેગી બનાવેલી આપણે એક કમિટી, બરાબર, જે એનો રિપોર્ટ પબ્લિશ કરે. હાલમાં હમણાં 2-3 એવા કિસ્સા થઈ ગયા જેમાં જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની ડિમાન્ડ કરવામાં આવેલી હતી. હવે આ પતી જાય, યુનિયન એક્ઝિક્યુટિવ, પાર્લામેન્ટ, એટલું પતી ગયું એટલે તમારું મેક્સિમમ પોલિટીનો જે બેઝ છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. એ પોલિટીના બેઝ પત્યા બાદ તમારે શું તૈયાર કરવાનું છે? તો પછી તમારે આવવાનું છે નેક્સ્ટ ટોપિક, એ છે સ્ટેટ એક્ઝિક્યુટિવ એન્ડ સ્ટેટ લેજિસ્લેચર. તો સ્ટેટ એક્ઝિક્યુટિવમાં આવશે ગવર્નર, મુખ્યમંત્રી, ચીફ મિનિસ્ટર, કાઉન્સિલ ઓફ મિનિસ્ટર, એડવોકેટ જનરલ. તો આ પદ તૈયાર કરો. સેમ વસ્તુ, એમની નિમણૂક, બરાબર, એમની સત્તા, એમના પાવર. આની અંદર યાદ રાખો, યુપીએસસી નો સબ્જેક્ટ છે એ છે ઇન્ડિયન પોલિટી, નોટ પોલિટિક્સ. હા, પોલિટિક્સમાં શું ચાલે છે અને એનો આધાર કઈ રીતે કોન્સ્ટિટ્યુશન સાથે છે એ પૂછાય છે. તો એના માટે તમારે જેટલું પણ પોલિટિક્સમાં ચાલતું હોય, ખાસ કરીને આપણે ગુજરાતથી બિલોંગ કરીએ છીએ અને યુપીએસસી ની તૈયારી કરી રહ્યા હોય, તો ગુજરાત પોલિટિક્સમાં શું ચાલે છે એ આપણને ખબર હોવી પડે. જેમ કે હમણાં રાજ્યસભા ઇલેક્શન થવાના છે, તો રાજ્યસભા ઇલેક્શન કઈ રીતે થાય છે એ બધી બાબત તમારે અપડેટ રાખવાની. ગુજરાતમાં કઈ રીતે થાય છે, બરાબર, આખા ભારતની ના ખબર હોય તો એની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ટેટ એક્ઝિક્યુટિવ પતી જશે પછી વિધાનસભા અને વિધાન પરિષદ. વિધાન પરિષદનું કમ્પોઝિશન, બરાબર, વિધાન પરિષદમાં પરોક્ષ ઇલેક્શનથી જે આવે છે એ, પછી રાજ્યસભા જે ઇલેક્શન થાય છે એ. તો આ દરેક બાબત જે છે એ સૌથી વધારે ઇમ્પોર્ટન્સ ધરાવે છે. આ કવર કરો, એટલું કવર થઈ જાય, તમારો બેઝ કવર થઈ ગયો. એની પછી જે અગત્યનો ટોપિક છે એ છે પંચાયતી રાજ અને મ્યુનિસિપાલિટી, બરાબર, મહાનગરપાલિકા, નગરપાલિકા. તો યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, તમે કોઈ પણ એક્ઝામની તૈયારી કરી રહ્યા, યુપીએસસી ની કરી રહ્યા હો, જીપીએસસી ની કરી રહ્યા હો કે ક્લાસ 3 ની કરી રહ્યા, બંધારણ સબ્જેક્ટ બધામાં કોમન છે, ક્વેશ્ચન બધામાં કોમન છે. આ બધા હું તમને જે તે ટોપિક કહું છું, આ મોસ્ટ ટાઈમલી ટોપિક છે. અગત્યના ટોપિકમાં પંચાયતી રાજના તમામ પ્રાવધાન પૂછાશે, બરાબર, ક્લાસ 3 માં ખાસ ફેવરિટ ટોપિક હોય છે. તો એ રીતે, અને નગરપાલિકા અને મહાનગરપાલિકામાં પ્રાવધાન શું, કઈ રીતે ડિફરન્શિએટ, કઈ રીતે ઇલેક્શન થાય છે, 73મો બંધારણીય સુધારો, 74મો બંધારણીય સુધારો, કઈ રીતે આપણે જે 3 ટાયર ગવર્મેન્ટ છે એ આપણે ચલાવીએ છીએ, એ દરેક વસ્તુ. અને સાથે સાથે કેન્દ્ર શાસિત પ્રદેશની અંદર વહીવટી તંત્ર કઈ રીતે ચાલે છે. ઓકે, તો સ્ટેટ અને યુનિયન ટેરિટરી, એટલું આ તમારે કમ્પ્લીટ થઈ જાય એ બાદ તમારે જે નેક્સ્ટ ટોપિક ઉપર જવાનું છે એ ટોપિક છે જ્યુડિશરી. જ્યુડિશરીમાં આપણે જે 3 ટાયર જાણીએ છીએ, સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ, એની નીચે ડિસ્ટ્રિક્ટ કોર્ટ, અને ડિસ્ટ્રિક્ટ કોર્ટની નીચે તાબા હેઠળની કોર્ટો. તો જજોની નિયુક્તિ, એની પ્રોસિજર, એની રિમૂવલ પ્રોસેસ, બરાબર, એના પાવર, એની સત્તા, કઈ રીતે આપણામાં જે એક્ઝિક્યુટિવ, લેજિસ્લેચર અને જ્યુડિશરી સેપરેશન છે, સેપરેશન ઓફ પાવર છે, તો એ બધા પ્રાવધાન. એટલું તમારી વસ્તુ કવર થઈ જાય એટલે સેન્ટરના દરેક પ્રાવધાન તમારા કમ્પ્લીટ થઈ ગયા. હવે તમારે અહીંયાથી જે કરવાનું છે એટલું થઈ જાય પછી એ છે ફંડામેન્ટલ રાઇટ્સ, મૂળભૂત અધિકાર. ફંડામેન્ટલ રાઇટ્સ કરવાનું છે, ટાઈપ ઓફ ફંડામેન્ટલ રાઇટ્સ. ફંડામેન્ટલ રાઇટ્સમાં ગોલ્ડન ટ્રાયેંગલ, આર્ટિકલ 14, આર્ટિકલ 19, આર્ટિકલ 21, એને લાગુ કરવા માટે બ્રિટ્સ પાવર, બરાબર, અલગ. પછી આની અંદર જે 42મો 44મો સુધારો, ફંડામેન્ટલ રાઇટ્સ સાથે જોડાયેલા અગત્યના કેસીસો. અને ફંડામેન્ટલ રાઇટ્સ ડિટેલમાં દરેક આર્ટિકલ નંબર સાથે કરવાનું છે. હવે હું ક્લેરિટી આપી દઉં, જે વિદ્યાર્થીઓ ક્વેશ્ચન કરેલા હતા કે આપણે બંધારણ તૈયાર કરતા હોઈએ તો આર્ટિકલ નંબર તૈયાર કરવા જરૂરી છે કે નહીં, તો એનો જવાબ છે હા.
અને બધા આર્ટિકલ તૈયાર કરવા જો પોસિબલ હોય તો દરેક આર્ટિકલ નંબર સાથે તૈયાર કરો, બરાબર, એનાથી થોડુંક વજન આવશે. પાર્ટ સી તમારે તૈયાર કરવાનું છે, કારણ કે ઘણી વખત એવા ક્વેશ્ચન પૂછાય છે કે ભાઈ આ પાર્ટની અંદર શું આપેલું છે, અથવા આર્ટિકલ કયા પાર્ટની અંદર છે, અને આ પાર્ટ કે આર્ટિકલમાં શું છે. તો દરેક વસ્તુ તમારે તૈયાર કરવાની છે. યાદ રાખજો, પોલિટી એક જ વાર તૈયાર કરવાની છે, બરાબર. એકવાર તૈયાર થઈ જશે પછી એમાં ખાલી અપડેટ આવશે, બરાબર. જેમ કે ભારતમાં હવે તો એવું બહુ ઓછું બને છે કે ભાઈ કેટલા રાજ્ય છે, કેટલા કેન્દ્ર શાસિત પ્રદેશ છે, સ્થિર છે. પણ જે નવા બિલ આવે છે એ બિલ ઉપર તમે ત્યારે જઈ શકશો જ્યારે જૂનું કન્ટેન્ટ તમારું તૈયાર થઈ ગયું હશે, અને એને સમજવામાં તમને બહુ સરળતા રાખશે. પછી આવશે રાજનીતિના માર્ગદર્શન સિદ્ધાંત. તો હમણાં જાણીએ છીએ આપણે યુનિફોર્મ સિવિલ કોડ આર્ટિકલ 44 લાગુ કરવા માટે સરકાર અત્યારે કામ કરી રહી છે. તો એ કઈ રીતે લાગુ પડશે, મૂળભૂત ફરજો. એ પતી જાય પછી જાઓ તમે પાર્ટ 1 અને પાર્ટ 2 ઉપર, જેમાં સૌથી અગત્યનું છે સંઘ અને તેના પ્રદેશો, યુનિયન એન્ડ ઇટ્સ ટેરેટરી, આર્ટિકલ 1 to 4, એન્ડ સિટીઝનશીપ. સિટીઝનશીપ આપણા માટે અગત્યનું છે જ. સિટીઝનશીપની અંદર ખાસ કરીને જે પીઆઈઓ, એનઆરઆઈ અને જે ઓસીઆઈ કાર્ડ ધારકો છે એમાં ડિફરન્સ શું. સરકારે અત્યારે ઓસીઆઈમાં શું નવું લાવ્યા, બરાબર, કે શા માટે જે ભારતીય નાગરિક હતા, જે ભારતથી બહાર ગયા છે, બરાબર, તો એ શા માટે ભારત આવે છે, એનું કારણ છે શું. આ વચ્ચે ડિફરન્સ શું છે. આઈઆરમાં પણ આ રીતે પૂછાઈ જશે. ક્વોલિટી વિથ આઈઆર મિક્સિંગ, બરાબર. જીએસ પેપર 2 માં કોમ્બિનેશનમાં છે, તો એમાંથી પૂછાઈ શકવાના ચાન્સીસ છે. આ બધા ટોપિક પૂરા થઈ જાય તમારા 1 by 1 અને તમે હકીકતે સમજવા લાગો, પછી તમારે જે ટોપિક સ્ટાર્ટ કરવાના છે એમાં આવશે એડમિનિસ્ટ્રેશન ઓફ સ્પેશિયલ એરિયા, જેમાં શેડ્યુલ 5 અને શેડ્યુલ 6 એરિયા આવશે. મણિપુર વાળો ઇસ્યુ છે, શેડ્યુલ 6 ની અંદર આવે છે, બરાબર. તો 10 એરિયા એવા છે જે શેડ્યુલ 5 ની અંદર આવે છે, અને બાકીના 4 રાજ્ય એવા છે જે શેડ્યુલ 6 ની અંદર. બંનેમાં ડિફરન્સ શું છે, કઈ રીતે અગત્યના છે, તો એ તમને કમ્પેરિઝન પૂછે, તમને ખ્યાલ હશે. અને પછી આવશે ઇમરજન્સી. આ બધા ટોપિક એવા છે કે જેમાંથી ટાઈમ અનુસાર યુપીએસસી કે જીપીએસસી આપણે આ ભૂલી ના જઈએ, એટલે કોઈ વાર ક્વેશ્ચન કાઢતા હશે. આની પહેલાના જેટલા પણ ટોપિક છે એ ટોપિકમાંથી નિયમિત રૂપથી ક્વેશ્ચન આવતા હશે. હવે આપણે એવરેજ લઈએ કે ભાઈ 10 કે 15 ક્વેશ્ચન યુપીએસસી પ્રિલિમ્સમાં આવવાના હશે, 10 કે 15 ક્વેશ્ચન, તો માનીને ચાલજો 7 થી લઈને 9 ક્વેશ્ચન પેલા ટોપિકમાંથી આવશે. રિમેનિંગ 5 જે છે એ આ બધા હવે બાકી જે ઇતર ટોપિક છે એમાંથી આવશે. તો ક્યાંથી પૂછે છે એનો આધાર હશે કરંટ અફેરમાં. તો એડમિનિસ્ટ્રેશન ઓફ સ્પેશિયલ એરિયા અને શેડ્યુલ 5 અને શેડ્યુલ 6 એરિયા, 12 જે શેડ્યુલ છે એ શેડ્યુલનો ક્રમે તમારે યાદ રાખવાનો છે. એની જે ટ્રીક છે ટીયર્સ ઓફ ઓલ્ડ પીએમ, એ રીતે તમે એને યાદ રાખી શકો છો, બરાબર. જેમાં શેડ્યુલ 1, શેડ્યુલ 2, શેડ્યુલ 3, શેડ્યુલ 4, શેડ્યુલ 5 શું છે, શેડ્યુલ 6 શું, શેડ્યુલ 7 જે ફેડરલ સ્ટ્રક્ચર ઉપર ડિપેન્ડ છે, શેડ્યુલ 8 ઓફિશિયલ લેંગ્વેજ છે, શેડ્યુલ 9 લેન્ડ રિફોર્મ, શેડ્યુલ 10 એન્ટી ડિફેક્શન લો, પછી પંચાયતી રાજ અને મ્યુનિસિપાલિટી. તો આ રીતે ક્રમ વાઇઝ, બરાબર, પહેલેથી લઈને છેલ્લે સુધી તમારે એને યાદ રાખવાનું છે. ટીયર્સ ઓફ ઓલ્ડ પીએમ એનું સૂત્ર છે, એના આધારે તમે યાદ રાખી શકો છો. હાલાકી એવું બેઠું પૂછાય એવી પોસિબિલિટી ઓછી છે, પણ છતાં તમને આવડતું હશે તો કોન્ફિડન્સ વધશે. ક્વોલિટીમાં તમારે મિનિમમ 5 થી 7 વાર રિવિઝન જોશે, અપ ટુ ડેટ ડિટેલ. હવે એક ક્વેશ્ચન અહીંયા વચ્ચે જ લઈ લઉં છું કે શું લક્ષ્મીકાંત વાંચવી કમ્પલસરી છે કે નહીં, તો એનો જવાબ છે ના, લક્ષ્મીકાંત વાંચવી કમ્પલસરી નથી. તમે અન્ય બુક પણ વાંચી શકો છો. લક્ષ્મીકાંતની લેંગ્વેજ તમને જો ના ફાવતી હોય, એમાં ઘણું બધું કન્ટેન્ટ વાંચવાનું છે, તમને ખબર નથી પડતી, તો તમારા માટે લક્ષ્મીકાંત કોઈ ઉપયોગી બુક નથી. બીજે વાંચી હતી મારે એ વાંચવી પડે એવું બિલકુલ જરૂરી નથી. આપણે કોન્સ્ટિટ્યુશન વાંચવાનું છે. કોન્સ્ટિટ્યુશન માટે બની શકે તમારા પાસે અન્ય કોઈ પણ રિસોર્સિસ હોય જેની લેંગ્વેજ ઇઝી હોય, સમજવું તમારા માટે સરળ હોય, તો તમે એ વાંચી શકો છો. એવું કોઈ હાર્ડ એન્ડ ફાસ્ટ નથી કે લક્ષ્મીકાંતમાં જે લખેલું છે એ જ આપણે વાંચો તો જ આપણું કામ થશે. હવે આવશે ઇમરજન્સી પ્રોવિઝન્સ. 3 ટાઈપની ઇમરજન્સી છે: નેશનલ, રેસિડેન્શિયલ રૂલ એન્ડ ફાઇનાન્શિયલ ઇમરજન્સી. એના બધા કટોકટીના શું પ્રાવધાન છે, ક્યારે લગાડી શકાય છે, ક્યારે રિમૂવ કરી શકાય છે. 44 કોન્સ્ટિટ્યુશન અમેન્ડમેન્ટ, બરાબર, એમાં શું સુધારા કર્યા હતા. જે આર્મ રિબેલ શબ્દ હતો, બરાબર, એ એડ કરવાની જરૂર શા માટે હતી. ડાર્કેસ્ટ અવર કહેવાય છે આપણા જે નેશનલ ઇમરજન્સી ઇન્દિરા ગાંધી વખતે લાગી હતી, તો બહુ ઇઝીલી લગાડી દીધી હતી. અને બીજા બધા ઇસ્યુ જે હતા હવે આવશે રાજ્ય અને કેન્દ્ર વચ્ચે અને આંતરરાજ્ય વચ્ચે સંબંધો, સ્ટેટ સેન્ટ્રલ રિલેશનશિપ એન્ડ સ્ટેટ રિલેશનશિપ. તો આની અંદર 3 પ્રકારના સંબંધો જોવાના છે. ફેડરલ સ્ટ્રક્ચર, ફેડરલિઝમ, આપણું કેનેડિયન મોડેલ બેઝ ફેડરલ સ્ટ્રક્ચર છે. તો કઈ રીતે કરે છે, તો એમાં 3 જે ભાગ પડશે આની અંદર. તો એમાં એક આવશે લેજિસ્લેચર, એક એડમિનિસ્ટ્રેટિવ અને એક ફાઇનાન્શિયલ, બરાબર. 3 કઈ રીતે ડીલિંગ કરે છે, સેન્ટ્રલ સ્ટેટ સાથે, સ્ટેટ સાથે. અને બાકી બધા જે ઇસ્યુ હશે તો એના માટે આપણે ટ્રિબ્યુનલ હશે. ટ્રિબ્યુનલ આપણો લાસ્ટ ટોપિકમાંનો ટોપિક છે જે તમારે ડિટેલમાં તૈયાર કરવાનો છે.
એની પહેલા આવશે કોન્સ્ટિટ્યુશનલ, નોન કોન્સ્ટિટ્યુશનલ બોડી. ક્લાસિફિકેશન એ રીતે આવવાનું છે કે ભાઈ ટાઈપ ઓફ બોડી. બોડીમાં આવશે કોન્સ્ટિટ્યુશનલ, જેનું સંવિધાનમાં પ્રાવધાન લખેલ છે એને આપણે કોન્સ્ટિટ્યુશનલ બોડી કહેશું. સંવિધાનમાં પ્રાવધાન નથી લખેલું એને આપણે નોન કોન્સ્ટિટ્યુશનલ બોડી કહેશું. નોન કોન્સ્ટિટ્યુશનલ બોડીમાં બે ડિફરન્સ પડશે, સ્ટેચ્યુટરી બોડી અને નોન સ્ટેચ્યુટરી બોડી. તો આ બધી બોડી છે, બરાબર. એનો ક્યાં વહીવટી છે, એનું હેડ મથક ક્યાં છે, એની એપોઇન્ટમેન્ટ કઈ રીતે થાય છે, કેટલા મેમ્બર હોય છે, મેમ્બરનું ચયન કઈ રીતે થાય છે, એની પાસે શું પાવર છે, શું કામ કરે છે, બરાબર. તો એમાં તમારે 1 by 1 દરેક બોડી કરવાની છે. હવે આ બધા ટોપિક એવા છે જે કરવાના છે, જેમાંથી ક્વેશ્ચન આવે છે, પણ સમય અનુસાર. તો એ ક્વેશ્ચન તમારે પ્રિપેર કરવાના છે. ટ્રિબ્યુનલ અને અધર, બરાબર, જેટલા પણ SC ST પછાત વર્ગ લઘુમતી એંગ્લો ઇન્ડિયન, જે વિશેષ પ્રાવધાન, કોન્સ્ટિટ્યુશન અમેન્ડમેન્ટ, ખાસ કરીને જ્યુડિશરી વાળો મેં તમને જે ટોપિક કીધું એ ટોપિકમાં સુપ્રીમ કોર્ટ કોઈ પણ જજમેન્ટ આપે, દરેક જજમેન્ટ આપવા માટે અગત્યના છે. ટોપિક ઇમ્પોર્ટન્સની વાત મેં તમારી સાથે કરું તો સૌથી અગત્યનું છે યુનિયન એક્ઝિક્યુટિવ એન્ડ પાર્લામેન્ટ ક્રમ વાઇઝ. એના પેરેલલી સ્ટેટ એક્ઝિક્યુટિવ એન્ડ સ્ટેટ લેજિસ્લેચર. GPSC પોઈન્ટ ઓફ વ્યૂ સૌથી વધારે અગત્યનું, અને UPSC પોઈન્ટ ઓફ વ્યૂ આ તમારો બેઝ થશે. પછી તમારે કરવાનું છે પંચાયતી રાજ, મ્યુનિસિપાલિટી અને યુનિયન ટેરિટરી. એ પતી જાય એટલે જ્યુડિશરી સિસ્ટમ. જ્યુડિશરી સિસ્ટમમાં સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ, ડિસ્ટ્રિક્ટ કોર્ટ એન્ડ સબઓર્ડિનેટ કોર્ટ, બરાબર, તાબા હેઠળની કોર્ટો. આ ટોપિક પતે પછી આપણા માટે અગત્યના જે ટોપિક રહેશે એ ક્રમ વાઇઝ આ જ રહેશે. એમાં આવશે ફંડામેન્ટલ રાઇટ્સ, DPSP, ફંડામેન્ટલ ડ્યુટી. એટલું બે થઈ જાય પછી ફંડામેન્ટલ ડ્યુટીઝ. સિમ્પલ જ છે, ખાલી વાંચવાનું છે, પૂછાશે નહીં, પણ તમને ખ્યાલ હોવું જોઈએ. અને એની બાદ આવશે, એટલું તમારું કમ્પ્લીટ થઈ જાય. હવે યાદ રાખજો, જે આપણે રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ એક્ટ વાળો જે મુદ્દો છે એ ઇલેક્શનમાં આવી જશે. ઇલેક્શન કમિશન તમે તૈયાર કરશો, એના પ્રાવધાન આવી જશે. એક પ્રાવધાન આપણામાં રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ એક્ટ એ રીતના છે, ઇલેક્શન પહેલાના પ્રાવધાન, અને પછી એન્ટી ડિફેક્શન વાળો જે રોલ આવશે ને એ આવશે આફ્ટર ઇલેક્શન, મેમ્બર બની જશે ત્યારે, લોકસભા અથવા રાજ્યસભા, મતલબમાં MP, મિનિસ્ટર ઓફ પાર્લામેન્ટ, સંસદ સભ્ય બને છે ત્યારે, અને ધારાસભ્ય બને ત્યારે બંનેમાં સેમ આપણે પ્રાવધાન આપેલા હશે. પ્રિસાઇડિંગ ઓફિસર એઝ અ ટ્રિબ્યુનલ કામ કરશે, જજમેન્ટ આપવા ડિસ્કોલિફાઈડ થયા છે કે નથી થયા, બરાબર. પછી ટાઈપ ઓફ ઇલેક્શન આવશે. પછી કમ્પેરિઝન પૂછાય છે. નવો ટ્રેન્ડ એવો છે કે ભાઈ ભારતમાં ડેમોક્રેસી છે, લોકશાહી છે, ભારતનું ઇલેક્શન કઈ રીતે થાય છે, અમેરિકાનું ઇલેક્શન કઈ રીતે થાય, અન્ય દેશોના ઇલેક્શન કઈ રીતે થાય. તો ટાઈપ ઓફ ઇલેક્શન એ હવે ફોકસ એરિયા થતો જાય છે. UPSC એમાંથી ક્વેશ્ચન બનાવે છે, તો તમારે એને પણ ફોકસ કરવા જોશે, કરંટ અફેર બેઝ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ઓવરઓલ પોલિટી. જે અગત્યના ટોપિક કીધા એ સૌથી પહેલા વાંચવાની છે. એ પતી જાય પછી બાકીના ટોપિક ઉપર જવાના છે, ધીરે ધીરે વાંચવાના છે. નથી સમજાતો તો સાઈડ કરી દેવાનું છે. હવે પોલિટીમાં કોઈ પણ ટોપિક તમે તૈયાર કરશો, સેલ્ફ પ્રિપેરેશન થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો એ ખાસ કીધેલું હતું, પોલિટી સેલ્ફ પ્રિપેર થઈ શકે ને, ઇઝીલી થઈ શકે છે. વાંચો, વાંચીને ખ્યાલ આવી જાય. નહીં આવે તો એના ડિટેલ વિડીયો લેક્ચર ઓનલાઈન પણ અવેલેબલ છે, એ તમે જોઈ શકો છો. હવે નેક્સ્ટ સબ્જેક્ટ કયો આપણે એનાલિસિસ કરવો છે એની પણ કમેન્ટ કરજો, બરાબર. અને ઓલરેડી ઘણા બધા વિદ્યાર્થીઓએ તમે જે ઓપિનિયન બેઝ ઇન્ફોર્મેશન આપેલી છે એમાં પોલિટી હાઈ ફોકસમાં હતો, બરાબર. તો પોલિટી સબ્જેક્ટ આજે આપણે ડિસ્કસ કરી લીધું. હવે નેક્સ્ટ ટોપિક આપણે કયો જોવાનું છે એ આપણે જોશું. તો વિદ્યાર્થી મિત્રો, ફરીથી તમારી સાથે વિદાય લઉં એ પહેલા, જો તમે IAS લાઇફસ્ટાઇલ એકેડમી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ નોટિફિકેશન ઓન કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, હું તમને આ ઇન્ફોર્મેશન આપું છું, તમને ગમે છે તો અવશ્ય એને લાઈક કરો. તમારા કોઈ પણ ક્વેશ્ચન છે એને કમેન્ટ કરો, અને આ માહિતીને બધા સાથે શેર કરો. જેટલું તમે શેર કરશો એટલી ઇન્ફોર્મેશન બધા સુધી પહોંચશે. કોઈ વિદ્યાર્થી GPSC ની તૈયારી કરતા હશે તો એને ખ્યાલ આવશે કે જે તૈયારી કરે છે એમાં થોડો મોડિફાઈ કરીને UPSC એક્ઝામ પણ આપી શકે છે, તો એનો કોન્ફિડન્સ વધશે. અને આ નોટિફિકેશન વોટ્સઅપમાં મેળવવા માટે તમે તમારું નામ અને ડિસ્ટ્રિક્ટ લખીને વોટ્સઅપ નંબર ઉપર સેન્ડ કરી દેજો, તો તમને પર્સનલી વોટ્સઅપમાં પણ નોટિફિકેશન મળવા લાગશે. તો હવે નવો કયો સબ્જેક્ટ નું એનાલિસિસ જોઈએ છે એ વિડીયોની કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. નવા લેક્ચરમાં નવી ઇન્ફોર્મેશન સાથે ફરીથી હું તમારી સમક્ષ હાજર રહી. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.